नमस्कार विद्यार्थीओ, आज अपने पाठ त्रण परम निदानम कह श्रेष्ठ खजानो कयो ते पाठनो अपने अभ्यास चालू छे। गया लेक्चर में अपने भोज अने युवक वच्चेनो संवाद जे छे रोचक संवाद तेनो अपने अभ्यास करीए छीए। तो आजे आपणे तेज संवादने आगळ वधारता छेला लेक्चरमां ए जोयेलुं के युवक एम कहे छे, भवान यदि सर्पः भविष्यति तहि अहम सर्पभक्षको गरुडो भवामि। अर्थात जो तमे सर्प थशो तो हूँ सर्पनु भक्षण करनार, सर्पने खानार गरुड थाईश, गरुड थाव छू। भवामी जे छे ए एक क्रियापद वर्तमान कालनू छे, प्रथम पुरुष एक वचननू छे, एटले अहीं आपणे वर्तमान कालमां ज वाक्य रचना बनशे। હવે ભોજ એટલે કે ભોજ કહે છે, વાકકેલી વર્ધયન, વાકકેલી અર્થાત વાણીની રમત, વર્ધયન અર્થાત વધારતા, ત્વમ યદી ગરુડો અશ ગરુડ અસી, તું જો ગરુડ થાય તો હું અહમ ચક્રધારક હવિષ્ણુ, તો હું ચક્રધારી વિષ્ણુ છું, વિષ્ણુ હું ગરુડ આરૂઢ ભવતી, વિષ્ણુ ગરુડ પર સવાર થાય છે। આપણે અહીં સુધી અનુવાદનો અભ્યાસ કર્યો હતો, રિપીટ ઓનલી ગુજરાતી। વાણીની રમત વધારતા, તું જો ગરુડ થાય તો હું ચક્રધારી વિષ્ણુ છું, વિષ્ણુ ગરુડ પર સવાર હોય છે। હવે યુવક કહે છે, મનસા વિષ્ણુ પ્રણમ્ય ચ પાંડિત્યમ પ્રદર્શયન અગ્રે વધતી। મનસા મનથી વિષ્ણુ પ્રણમ્ય વિષ્ણુને પ્રણામ કરીને, ચ અને પાંડિત્યમ પ્રદર્શયન અગ્રે વધતી, પંડિતાયને દેખાડતા, પ્રદર્શયન અર્થાત દેખાડતા, અગ્રે વધતી અગ્રે આગળ વધતી બોલે છે। વાક્યરચના જોઈએ, મનથી વિષ્ણુને પ્રણામ કરીને પંડિતાઈ બતાવતા અથવા દેખાડતા આગળ બોલે છે, કારણ કે ભોજ રાજા જ્યારે ચક્રધારી વિષ્ણુનું નામ બોલ્યા ત્યારે આ યુવક મનોમન ભગવાન વિષ્ણુને પ્રણામ કરે છે। શા માટે? વિષ્ણુનું અપમાન ન થાય એ હેતુથી। જો વિદ્યાર્થી, અહીં તેમને એક વિવેક બુદ્ધિનો આપણને એક પ્રેરણા મળે છે, બોધ મળે છે કે જીવનમાં ગમે તેટલું જ્ઞાન હોય પરંતુ વિનમ્રતા હોવી તે જીવનમાં અપેક્ષિત છે। જે માણસ જ્ઞાની બન્યા પછી પણ જો અભિમાન રહેતું હોય તો એનો મતલબ સાફ છે કે જ્ઞાન તેમને પચેલું નથી। કારણ કે જે માણસ જ્ઞાની બનતો જાય તે માણસ એટલો જ વિનમ્ર બનતો જતો હોય છે, રાઈટ? એટલે અહીં તેમના વિનમ્રતાના પણ દર્શન થાય છે યુવકના। હવે યુવક આગળ શું કહે છે, યદી ભવાન ચક્રધર વિષ્ણુ હું, અર્થાત જો આપ ચક્રધારી વિષ્ણુ
तहि अहम भवतः मस्तकस्य उपरि शोभमानं मुकुटं अस्मि। तो हूँ तमारा, तहि अर्थात तो, अहम हूँ, भवतः तमारा, मस्तकस्य षष्ठी विभक्ति एक वचन नु आई पद छे, षष्ठी विभक्ति नु कारक क्यों तो के संबंध, तेना प्रत्ययो क्या तो के नो नी नू ना, एटले मस्तकस्य प्रथम सप्तमी विभक्ति सॉरी षष्ठी विभक्ति एक वचन राइट, एटले शू कहे छे तो हूँ तमारा मस्तक नी ऊपर बराबर ऊपरी अर्थात ऊपर शोभमानम अर्थात शोभतो मुकुटम मुगट अस्मि छु। शू कहे छे वाक्य रचना जो जो तमे चक्रधारे विष्णु पछी त्यांथी अटकी जाओ तो हूँ तमारा मस्तकनी ऊपर शोभतो मुगट छु बराबर। राजा बोलिया ने के हूँ चक्रधारे विष्णु छु तो एना थी चढ़िया तू बोलिया युवक के जो तमे चक्रधारे विष्णु तो हूँ मस्तकनी ऊपर शोभतो मुगट छु। तो विष्णु भगवान नी ऊपर शू आवे तो के तेनी ऊपर ए पण मुगट होय बराबर। मुकुटम सदा मस्तकस्य उपरी एवं संतिष्ठते अर्थात मुकुटम सदा मुगट हमेशा मस्तकस्य उपरी मस्तकनी ऊपर ज एव अर्थात ज संतिष्ठते रहे छे। मुगट हमेशा मस्तकनी ऊपर ज रहे छे राइट। हवे युवके जे बोलेलो छे तेनो आपणे समग्र ओनली गुजराती ट्रांसलेट करूँ छू राइट। मनथी विष्णु ने प्रणाम करीने पंडिताई बतावता अथवा देखाड़ता ते आगळ बोले छे। आ काउंस ने लेटी जो आप चक्रधारी विष्णु छो तो हूँ तमारा मस्तक ऊपर शोभतो मुगट छू। मुगट हमेशा मस्तकनी ऊपर ज रहे छे। हवे आगळ शू कहे छे भोज युवकस्य पांडित्यम अनुभय अर्थात भोज राजा युवकस्य युवकनी षष्ठी विभक्ति एक वचन पांडित्यम पंडिताय अनुभूय अनुभवीने अनुभूय जे छे विद्यार्थियों ते कृदंतना व्याकरणना हिसाबथी व्याकरणना दृष्टिकोणथी अनुभूय जे शब्द छे ते कृदंतनो शब्द छे पद छे। अनुभूय ते आपणे धोरण 9 કુલ 2 કૃદંત ભણવામાં આવે છે તેમાં પહેલું છે હેતવર્ક કૃદંત, બીજું છે સંબંધકભૂત કૃદંત। તેમાં સંબંધકભૂત કૃદંત તેના 2 પ્રત્યયો છે, એક છે ત્વા બીજો છે ય। તો અહીં અનુભૂયમાં કયો કૃદંત લાગુ પડશે તો કે ય। એ હેતુથી અહીં આ પદ संबंधक भूत कृदंतनुं छे बराबर। अनुभूय युवकनी पंडिताई अनुभवी ने बराबर। आ काउंसमां आपेली शा माटे वाक्यो घणी वखत आपे छे मैं तमने अगाउ कहेलुं छे बराबर के नाटकमां पात्र भजवी रहेला जे पात्रो छे ते पात्रोना मननी अंदर चालती कोईपण गतिविधि विचार ते प्रेक्षकोना मन ने ख्याल आवे आबेहूब लागे नाटक एटला माटे अहीं काउंसमां आपेलो होय छे। आगळ वधी तहि मुकुटस्य उपरी शोभमानं पुष्प प्लस अहम संधि छूटी पड़शे अहीं। तहि तो मुकुटस्य षष्ठी विभक्ति एक वचन मुकुटनी उपरी ऊपर
शोभमान शोभतु पुष्प अहम हूँ फूल छू राइट। तो मुगटनी ऊपर शोभतु फूल छू कारण के मुगटनी ऊपर शू हो तो एनी ऊपर ए पाछू फूल हो એટલે ભોજ રાજા મુગટ થી પણ ચડિયાતી વાત કરી કઈ વાત કરી તો કે હું મુગટની ઉપર શોભતું ફૂલ છું એવમ પ્લસ અહમ અધુના તવ પ્લસ ઉપરી સ્થાસ્યામી આમ હું એવમ અર્થાત આમ અહમ અર્થાત હું અધુના અત્યારે તારી તવ પ્લસ ઉપરી તારી ઉપર સ્થાસયામી રહીશ ભવિષ્યકાળનું ક્રિયાપદ છે અહીં જે ક્રિયાપદમાં વચ્ચે ક્રિયાપદની વચ્ચે શબ્દની વચ્ચે સ્યા આપવામાં આવેલો પ્રત્યય હોય ત્યારે તે ભવિષ્યકાળનું ક્રિયાપદ કહેવાય એટલે અહીં સ્થાસયામી રહીશ વાક્યરચના જોઈએ આમ હું અત્યારે તારી ઉપર રહીશ વાક્યરચના જોઈ આખી યુવકની પંડિતાઈ અનુભવીને તો મુગટની ઉપર શોભતું હું ફૂલ છું આમ હું અત્યારે તારી ઉપર રહીશ યુવક કહે છે ભવાન યદિ પુષ્પમ ભવિષ્યતિ તહી અહમ પ્લસ અપી ભ્રમરો ભૂત્વા તવ પુષ્પ પુષ્પસ્ય પ્લસ ઉપરી સ્થાસ્યામી અર્થાત ભવાન તમે યદિ જો પુષ્પમ ભવિષ્યતિ અર્થાત ફૂલ થશો તહી અહમ અપી તો હું પણ ભ્રમરો ભૂત્વા ભમર થઈને પુષ્પસ્ય ઉપરી ફૂલની ઉપર સ્થાસ્યામી રહીશ અર્થાત વાક્યરચના જો સોરી તમે જો ફૂલ થશો ભવિષ્યથી ભવિષ્યકાળનું જ ક્રિયાપદ છે તમે જો ફૂલ થશો તહી અહમ અપી તો હું પણ સોરી તો હું પણ ભ્રમર થઈને તમારા ઉપર અથવા અર્થાત ફૂલની ઉપર પુષ્પસ્ય ઉપરી ભ્રમર થઈને તમારા ફૂલની ઉપર રહીશ રાઈટ ફરી પાછું તમે જો ફૂલ થશો તો હું પણ ભ્રમર થઈને તમારા ફૂલની ઉપર રહીશ ચડિયાતું કોણ બન્યું મુગટથી ઉપર ફૂલ ફૂલથી ઉપર ચડિયાતું કોણ તો કે ભમરો કારણ કે ભમરામાં જ સોરી ફૂલમાં જ ભમરો હોય છે બરાબર ભોજ રાજા બોલ્યા एवं भवान द्विरेफः तहि अहम सूर्यः आम तमे एवं अर्थात आम भवान अर्थात तमे द्विरेफः भ्रमर छुओ तहि अहम सूर्यः तो हूँ सूर्य छु भमरा थी चढ़िया तो भमरो कोनी अंडर में हुई तो के सूर्य भगवान सूर्य देवता नी अंडर में कारण के सूर्य देवता आत्मे तो भ्रमरना ભ્રમર છે તે ફૂલમાં બીડાઈ જાય છે બરાબર ફૂલ બીડાઈ જાય તો ભમરો છે તે પણ અંદર પુરાઈ જાય છે ફૂલમાં બરાબર એટલે શું કહે છે આમ તમે ભમર છો તો હું સૂર્ય પુષ્પસ્ય અંતઃ સ્થિતઃ ભ્રમરઃ સૂર્યાંતકાલ સૂર્યાસ્તકાલે બંદી ભવતી પુષ્પસ્ય અંતઃ ફૂલની અંદર સ્થિત રહેલો ભ્રમર ભમરો સૂર્યાસ્તકાલે સૂર્ય અસ્ત થતા સમયે
बंदी भवती कैद थाय छे, अर्थात वाक्य रचना फूलनी अंदर रहेलो भमरो अथवा भ्रमर सूर्य अस्त थवाना समये कैद थाय छे। अहम प्लस अपि त्वं बंदिन करिष्यामि, भविष्यकाळनुं क्रियापद छे अहीं करिष्यामि। हूँ पण, अहम प्लस अपि, हूँ पण त्वं तमने बंदिन करिष्यामि, कैदी बनाविश, करिष्यामि अथवा करिश अथवा बनाविश, हूँ पण तमने बंदी करिश। वाक्य रचना जुए संपूर्ण। आम तमे भ्रमर छो तो हूँ सूर्य छु। फूलनी अंदर रहेलो भमरो सूर्य थवाना सूर्य अस्त थवाना समय कैद थाय छे। तो हूँ पण तमने कैद करीश अथवा बनाविश। आगर युवक कहे छे, अहो वाह भवान सूर्यः प्लस तही अहम महाप्रभावी राहु। वाह तमे सूर्यः तही, तमे सूर्य छो, अहम महाप्रभावी, हूँ महाप्रभावशाली, राहु राहु छो। बराबर, घणी वक्त तो कोई छोकरा बहु तोफान करता हुई तो घणी वक्त आ शब्द वपराय छे। काय घणा लोको बोलता हुई पोताना छोकरा, आ अमारो बहु राही छे, समझाई, राही एटले हवे मारे समजावू पड़े एम नथी ટૂંકમાં। બરાબર, અહીંયા તમે જોઈ લ્યો કોણ કોનું ચડિયાતું છે। બરાબર, સૂર્ય કરતાં પણ ચડિયાતો રાહુ છે, એટલે ઘણી વાર બોલે ને કોઈ છોકરાઓ તોફાન કરતા હોય ને તો વાલી બોલતા હોય કોઈ કોઈ રાહી છે રાહી। બરાબર, એવો શબ્દ ઘણી વાર, જો કે સમય પ્રમાણે શબ્દો બધા બદલાતા જતા હોય છે, પણ આ શબ્દ સાંભળવામાં આવેલો છે। તો સૂર્ય પડતા પણ ચડિયાતા રાહુ। બરાબર, એટલે શું બોલે છે, તમે સૂર્ય છો તો હું મહાપ્રભાવશાળી રાહુ છું। રાહુ પ્લસ તુ સૂર્ય ગ્રસતે, રાહુ તો, રાહુ હુ પ્લસ તુ, તુ અર્થાત તો, સૂર્ય ગ્રસતે સૂર્યને ગ્રસે છે, રાહુ તો સૂર્યને ગ્રસે છે। વિચાર કરો, એકથી એક ચડિયાથી કેવી વાત કરે છે, સૂર્ય ક્યાંથી ક્યાં ઘડાથી માંડીને ગ્રહ સુધી પહોંચ્યા છે। બરાબર, તો શું કહે છે વાક્ય રચના જોઈએ સંપૂર્ણ। વાહ તમે સૂર્ય તો હું મહાપ્રભાવશાળી રાહુ। એને વાહ શબ્દ એટલા માટે વાપર્યો કારણ કે રાજા એવા શબ્દ બોલે ને કે આના મનમાં એનાથી ચડિયાતા શબ્દ તરત જ મનમાં આવી જાય છે, ક્રિએટ થાય છે, એટલે કહે છે તો એ કે હું રાહુ, રાહુ તો સૂર્યને ગ્રસે છે। ભોજ રાજા કિંચિત ઉચ્ચે હે, જરા ઊંચા સાધે, કારણ કે અહીં હવે તેનો ઈગો હર્ટ થયો અહીંયા। બરાબર, થોડુંક ઊંચેથી, ભવાન રાહુ ચેત અહમ રાહુ રૂપાય તુભ્યમ દાનમ દાસ્યામિ। જો તમે રાહુ, ચેત અર્થાત જો, ભવાન તમે, રાહુ રાહુ, જો તમે રાહુ, અહમ રાહુ રૂપાય, હું રાહુ રૂપે, તુભ્યમ તમને, દાનમ દાસ્યામિ દાન આપીશ, દાસ્યામિ ભવિષ્યકાળ ક્રિયાપદ, જો તમે રાહુ તો હું રાહુ રૂપે તમને દાન આપીશ। બરાબર, દાન ગ્રહણે ન તવાયમ ગર્વ નિશ્ચયેન શાંત ભવિષ્યતિ। દાન ગ્રહણેન, ગ્રહણેન વિભક્તિનો પદ છે, ત્રીજી વિભક્તિ અહીં લાગુ પડશે,
બરાબર, થર્ડ વિભક્તિ થી થકી વળે તેના પ્રત્યયો છે, બરાબર. તમે ધોરણ સ્ટાન્ડર્ડ 8માં એનો સ્ટડી કરી ચૂક્યા છો, બરાબર. દાન ગ્રહણે, દાન ગ્રહણ કરવાથી, તવાયમ તમારું, ગર્વ, ગર્વ અર્થાત ગર્વ, નિશ્ચયે નિશ્ચિત રૂપે, શાંત ભવિષ્યતિ શાંત થશે, બરાબર. તમને જે અંદર ગર્વ છે, અભિમાન, ઘમંડ, જે કંઈ કહો, ગર્વ એક છે, બરાબર, તે તમારો ગર્વ છે નિશ્ચિત રૂપે શાંત થશે. રિપીટ વાક્યરચના સંપૂર્ણ જરા ઊંચા અવાજે. જો તમે રાહુ છો તો હું રાહુ રૂપે તમને દાન કરીશ. દાન ગ્રહણ કરવાથી તમારો ગર્વ નિશ્ચિત રૂપે શાંત થશે. યુવા વિહસ્ય ચાતુર્યેણ, હસીને, વિહસ્ય અર્થાત હસીને. જે વ્યક્તિ, એક વિદ્યાર્થી યાદ રાખજો, ક્રોધ કરવાથી વ્યક્તિત્વ મામૂલી બને છે. હંમેશા વાક યુદ્ધ થતું હોય ત્યારે હંમેશા શાંત ચિત્તે હંમેશા વાક યુદ્ધ થવું જોઈએ. જ્યારે વાદ વિવાદ કરવાની સામે વાંધો નથી, પણ વાદ વિવાદ કરતી વખતે આપણો ગુસ્સો ન થઈ જવો જોઈએ, એનું ધ્યાન રાખવું જોઈએ. પણ વ્યક્તિ ગુસ્સે ક્યારે થઈ જાય, વાદ વિવાદ કરતી વખતે, શબ્દ ભંડોળ ખૂટી જાય. વિચાર કરવાની અને શબ્દ ભંડોળ ખૂટે એટલે ક્રોધ આવે, અને ક્રોધ આવે તો બને શું કે શબ્દ ભંડોળ ખૂટે. મનની વિચારવાની શક્તિ જે છે, મનન કરવાની શક્તિ છે, તે હંમેશા ઓછી પડે, ક્ષીણ થઈ જાય. એટલે ક્રોધ ન કરો, બરાબર. એટલે અહીં યુવક, બરાબર, અહીં યુવક હસીને ચાતુર્યણ ચતુરતાથી, બરાબર. જો ષટ એટલે સોરી થર્ડ વિભક્તિ, ત્રીજી વિભક્તિ લાગુ પડી છે. ચાતુર્યેણ, રામેણ, રામેણ, બરાબર, જનેન, આ બધા તેના હું તમને ઉદાહરણ આપું છું. એટલે ચાતુર્યેણ, નની જગ્યાએ હણ વપરાયેલો છે. વિહસ્ય, હસીને ચતુરતાપૂર્વક, યદી ભવાન દાની તહ અહમ સંતુષ્ટ. હવે લાસ્ટ શબ્દ જે જીવનમાં ઉતારવા જેવો શબ્દ હોય તો તે છે. જો તમે દાની તહી અહમ સંતુષ્ટ, તો હું સંતુષ્ટ છું, બરાબર. અને આપણે ત્યાં કહેવત છે વિદ્યાર્થીઓ, શું કહેવત છે, અને તે કહેવત એટલે કે સંતોષની નર સદા સુખી, બરાબર. યુવક કહે હસીને ચતુરતાથી, જો યદી અર્થાત જો ભવાન અર્થાત તમે દાની તહી અહમ તો હું સંતુષ્ટ સંતુષ્ટ છું. ભવતઃ દાનસ્ય પ્રયાસઃ નિષ્ફલઃ ભવિષ્યતિ. તમારો દાનનો પ્રયાસ, ષષ્ઠી વિભક્તિ એકવચન, દાનનો પ્રયાસ, પ્રયત્ન નિષ્ફલઃ, નિષ્ફળ ભવિષ્યતિ થશે. તમારો દાન કરવાનો પ્રયાસ અથવા તો દાનનો પ્રયત્ન નિષ્ફળ જશે. સર્વતઃ અલુબ્ધ અહમ ભવતઃ દાનમ ન ગ્રહિષ્યામિ. શું કહે છે? સર્વતઃ બધી રીતે, અલુબ્ધ અર્થાત નિર્લોભી, જેના લોભ ન હોય તેને નિર્લોભી કહેવાય. અહમ ભવતઃ હું તમારું દાનમ ન ગ્રહિષ્યામિ, દાન લઈશ નહીં, બરાબર. પોતાની જાતને પાછો અલુબ્ધ હોય કહે છે, મતલબ કે નિર્લોભી. તમારા દાનનો પ્રયાસ અથવા કોશિશ, પ્રયત્ન નિષ્ફળ જશે. બધી રીતે નિર્લોભી હું તમારા દાનનો સ્વીકાર કરીશ નહીં. ગ્રહિષ્યામિ ભવિષ્યકાળનું ક્રિયાપદ છે અહીં, બરાબર. યુવક ચતુરતાપૂર્વક, ચતુરતાથી, વિહસ્ય હસીને, જો તમે દાની તો હું સંતુષ્ટ છું. તમારા
दाननो प्रयत्न निष्फळ जशे। बधी रीते निर्लोभी हूँ तमारा तमारू दान लईश नहीं। हवे आगळ वधीए। एवं उत्तरोत्तरम संधि छूटी पड़से। एवं उत्तरो प्लस तरम, उत्तर प्लस उत्तरम, बराबर। आम आम आगड़ ने आगड़। विवाद प्लस तयो हो संधि छूटी पड़से। अही विवादे रतो प्लस तयो हो, विवाद में लागेला रथ एटले लागेला तयोहो एटले ते बने। आम आगळ ने आगळ विवाद में लागेला भोज युवक योहो, भोज अने युवक नी। विद्यार्थियों अहीं षष्ठी विभक्ति लागू पड़े छे युवक योहो। तमने प्रश्न थाय કે અહીંયા સ્ય તો વચ્ચે નથી તો ષષ્ઠી વિભક્તિ કેમ લાગુ કરી? પણ એ ષષ્ઠી વિભક્તિ વિદ્યાર્થીઓ દ્વિવચનમાં છે। કેટલામાં વચનમાં? દ્વિવચનમાં। દ્વિવચનમાં ષષ્ઠી વિભક્તિમાં યુવક યો આવે। જો ષષ્ઠી વિભક્તિ એક વચન, દ્વિવચન અને બહુવચન ત્રણેયની બોલી જાઓ, યુવકસ્ય, યુવક યો, યુવકાનામ, બરાબર, યુવકાનામ, અર્થાત રામસ્ય રામયોહો રામાનામ, યુવકસ્ય યુવકયોહો યુવકાનામ, બરાબર। અર્થાત ષષ્ઠી વિભક્તિમાં દ્વિવચન હોવાને લીધે અહીં યુવકયોહો શબ્દ વપરાયું છે। હવે દ્વિવચન શા માટે વપરાયું? તો કે અહીં એક યુવક નથી, તેની સાથે કોણ છે જોડાયેલું? તો કે ભોજ રાજા, એટલે બે થયા, એટલે થયું યુવક યોહો, રાઈટ। ચાલો આગળ વધીએ। એટલે હવે આપણે ભોજ અને યુવકની મધ્યે એટલે વચ્ચે, યદા સંતોષસ્ય, જ્યારે સંતોષનો, જો હવે ષષ્ઠી વિભક્તિ એક વચન આવ્યું સ્ય, જ્યારે સંતોષનો વિષય વિષય સમમ ઉપસ્થિત ની સામે આવ્યો, સમ ઉપસ્થિત સંતોષનો વિષય આવ્યો, તદા એટલે ત્યારે, સમાગતે સંતોષે સર્વશાંતમ ભવતી, સંતોષ પ્રાપ્ત થતા, સંતોષે સમાગતે, સંતોષ પ્રાપ્ત થતા, સમાગતે અર્થવત પ્રાપ્ત થતા, સર્વશાંતમ ભવતી, બધું શાંત થાય છે। ઇતિ વચન અનુસારમ, ઇતિ વચન પ્લસ અનુસારમ, વિવાદ પ્લસ અપી સ્વયં પ્લસ એવ શાંત। વાક્ય રચના કે બોલ્યું સંસ્કૃતમાં વિદ્યાર્થીઓ? એવમ એવમ પ્લસ ઉત્તરોત્તરમ, વિવાદ પ્લસ રત પ્લસ તયો, ભોજ યુવકયો, મધ્યે યદા સંતોષસ્ય વિષય સમમ પ્લસ ઉપસ્થિત તદા, સમાગતે સંતોષે સર્વશાંતમ ભવતી, ઇતિ વચન પ્લસ અનુસારમ, વિવાદ પ્લસ અપી સ્વયં પ્લસ એવ શાંત। શું કહે છે? સમગ્ર વાક્ય રચના જોઈએ। આમ આગળને આગળ વિવાદમાં લાગેલા ભોજ અને યુવકની વચ્ચે જ્યારે સંતોષનો વિષય આવ્યો, ત્યારે સંતોષ પ્રાપ્ત થતા બધું જ શાંત થાય છે, બરાબર। સમ ઉપસ્થિત, એનું ગુજરાતી માત્ર આવ્યો ત્યારે, એટલું જ લેવાનું છે, બરાબર। સંતોષે સમાગતે, સંતોષ પ્રાપ્ત થતા બધું શાંત થાય છે। આમ એ વચન અનુસાર વિવાદ પ્લસ અપી, વિવાદનો પણ, વિવાદો વિવાદો અર્થાત સંધિ છૂટી પડતા, વિવાદ પ્લસ અપી વિવાદ પણ,
स्वयं प्लस सेवा, आप मेड़े ज अथवा पोतानी मेड़े ज एवो अर्थात ज शांत समी गयो अथवा शांत थे बराबर। कारण के ज्या संतोष हो विद्यार्थी न्या कोई ऑब्जेक्शन नहीं, कोई तकरार नहीं, अने जेना जीवन में संतोष हो एना जीवन में तकरार न हो। એટલા માટે જે લોકોનું જીવન સરળ હોય ને વિદ્યાર્થીઓ, એના જીવનમાં વધારે ભૌતિક સુખ સગવડો નથી હોતી। કારણ ભૌતિક સુખ સગવડોથી મળતું સુખ તે ક્ષણિક છે તે લોકો સમજી ચૂક્યા છે। એટલા માટે જ એ લોકોના જીવનની અંદર સરળ જીવન જેમનું હોય છે એમને ત્યાં ભૌતિક સુખ સગવડોની બહુ એમને કંઈ એ હોતી નથી મેળવવાની પ્રાપ્ત કરવાની બરાબર। કારણ કે જ્યારે માણસ કહેવાય ને આપણા ભગવાન પતંજલિ યોગ ઋષિ પોતે યોગ માટેના જે કૌશલ્યો દર્શાવે છે એ કૌશલ્યોમાં છેલ્લું જે કૌશલ્ય જે સમાધિ તમે બધા જાણતા હશો આઈ થિંક, યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધ્યાન ધારણા અને સમાધિ। તો વિદ્યાર્થી જ્યારે માણસ યોગની અવસ્થાને સંપૂર્ણ રીતે પ્રાપ્ત કરે ત્યારે સાંસારિક ભૌતિક સુખ સગવડો તેને તુચ્છ લાગતા હોય છે। કારણ કે એમના જીવનની અંદર સંતોષનો ગુણ આત્મસાત થયેલો હોય છે। તો આપણે આગળ વધી અને આ પાઠમાંથી જો બોધ લેવાનો હોય તો એ જ રહેશે અને તે છે સંતોષ। અંતે ચતુરમ નાને ગુણે ચ ઉપેતમ ચ સોરી તમ પંડિતમ યુવકમ પ્રણમ્ય ધારા અધિપતિ ભોજરાજ અવદત અહી ઘટ પંડિત। અંતે છેવટે ચતુરમ નાને ગુણે ચ ઉપેતમ, ચતુર નાની અને ગુણ વડે યુક્ત, ગુણેન ઉપેતમ, ઉપેતમ અર્થાત યુક્ત, તમ પંડિતમ તે પંડિતને, તે પંડિત યુવકને, તે પંડિત યુવકને, યુવકમ દ્વિતીય વિભક્તિ લાગુ પડશે, તે પંડિત યુવકને પ્રણમ્ય કૃદંતનો પદ છે અને તે છે સંબંધક, ય પ્રણામ કરીને ધારાધિપતિ, સંધિ છૂટી પડશે, ધારા પ્લસ અધિપતિ, અધિપતિ એટલે સ્વામી, ધારા દેશના સ્વામી ભોજરાજ એટલે કે ભોજરાજાએ અવદત, અવદત કયા કાળનું ક્રિયાપદ છે, ભૂતકાળનું ક્રિયાપદ છે, જે પદમાં આગળ અ અને પાછળ પ્રત્યય આપવામાં આવેલો હોય તો ત્યારે તે ભૂતકાળનું ક્રિયાપદ બને। ભોજ રાજાએ કહ્યું, શું કહ્યું, અહી ઘટ પંડિત, અરે અહો, અહી જે છે ને તે માનવાચક શબ્દ છે, જોકે બે જગ્યાએ વપરાય, ક્યારે ઉદ્ગારવાચક એ છે ને આ માનવાચક છે, અહી એટલે અરે થાય ને અહી એટલે અહો વાહ, અહો ઘટ પંડિત, રિપીટ છેવટે ચતુર તેમજ જ્ઞાન અને ગુણોથી યુક્ત, ગુણોથી યુક્ત પંડિત યુવકને પ્રણામ કરીને ધારા દેશના સ્વામી ભોજ રાજાએ કહ્યું, અહો ઘટ પંડિત, ગુણ પૂજકે ધારા દેશે ભવતઃ સ્વાગતમ પ્લસ અસ્તિ। શું કહે છે, ગુણોના પૂજારી, ગુણ પૂજકે, ગુણોના પૂજારી ધારા દેશે, ધારા દેશમાં સપ્તમી વિભક્તિ એક વચન વિદ્યાર્થીઓ, ધારા દેશમાં ભવતઃ તમારું સ્વાગતમ અસ્તિ, આપનું સ્વાગત છે, ગુણ પૂજક એટલે કે ગુણોના
पुजारी एवा धारा देश में आपनु स्वागत छे। जो विद्यार्थी यथा राजा तथा प्रजा, जेवो राजा तेवी प्रजा। अहीं राजा पोते विद्याप्रेमी छे, कलाप्रेमी छे, एटला माटे जो गुणे गुण पूजके के जे राज्यमां गुणोने पूजन थाय छे, गुणोनो पूजन थवुं अर्थात चारित्रनो पूजन थवुं, તે દેશમાં તારા દેશનો રાજા ભોજ રાજા તેને સ્વાગત કરે છે। ભવાન વિજયી જાતઃ, ભવાન અર્થાત આપ, તમે વિજયી જાતઃ, વિજયી થયા। યુ વોન, તમે વિજયી થયા, બરાબર, આપ વિજયી થયા। સંતુષ્ટમ જનમ ન कह प्लस अपि पराजेतुं प्लस अहर्ति। संतुष्टम जनः, संतोषी मानस, न कह प्लस अपि, क्यारे पण पराजेतुं, संतुष्ट व्यक्ति ने क्यारे पण कोई पण हरावी न सके, पराजेतुं अहर्ति। संतुष्टम जनम, संतोषी मानस ने, जनम अर्थात द्वितीय विभक्ति प्रति ने लागू पड़ो एट आप बोली छे वाक्य रचना में ने, संतोषी मणस ने क्यारे पण अर्थात एम पण लई सकू, कह अर्थात कोई कोई पण हरावी सकतु नथी। यतो ही केम के संतोष एव पुरुषस्य परान परम निधानम वर्तते। कारण के संतोष ज पुरुष नो श्रेष्ठ खजानो छे। रिपीट, यतो ही केम के संतोष एव संतोष ज पुरुषस्य पुरुष नो षष्ठी विभक्ति एक वचन परम निधानम, परम अर्थात श्रेष्ठ, निधानम निधान अर्थात खजानो वर्तते छे। संतोष આખી પેરેગ્રાફનો જો હું આખા પેરેગ્રાફનો જ રિપીટ ગુજરાતી કરું છું, છેવટે ચતુર તેમજ જ્ઞાન અને ગુણોથી યુક્ત પંડિત યુવકને પ્રણામ કરીને ધારા દેશના સ્વામી ભોજ રાજાએ કહ્યું, અહો ઘટ પંડિત, ગુણોના પૂજારી એવા ધારા દેશમાં આપનું સ્વાગત છે। આપ વિજેતા થયા, આપ વિજયી થયા। સંતોષી વ્યક્તિને કોઈ પણ હરાવી ન શકે, કેમ કે સંતોષ જ પુરુષનો શ્રેષ્ઠ ખજાનો છે। હવે વિદ્યાર્થી આપણા પાઠનું નામ શું હતું? પરમ નિધાનમ કહ, શ્રેષ્ઠ ખજાનો કયો? હવે તમને વિદ્યાર્થીએ ખ્યાલ આવી ગયો છે કે છેલ્લી લીટી જે છે તે આ પાઠના શીર્ષક ના ક્વેશ્ચન નો જવાબ તે અંતિમ લીટી છે કે પુરુષનો સર્વશ્રેષ્ઠ ખજાનો તે સંતોષ છે। એટલા માટે વિદ્યાર્થીઓ જીવનમાં અને ભોજરાજાએ તો ઘણી વખત પૂછેલું પણ છે કે આ જગતનું સુખ કયું, જગતમાં સુખી કોણ, તો તેનો જવાબ જ એ હતો જે તે ટાઈમે ભોજરાજાએ જ્યારે પોતાના દરબારની અંદર નવરત્નો ની જોડે જ્યારે સંવાદ કરતા હતા ત્યારે જ્યારે એને પ્રશ્ન કર્યો કે જગતમાં સુખીમાં સુખી વ્યક્તિ કોણ, તો ત્યારે એને જવાબ આપેલો કે જગતમાં સુખીમાં સુખી વ્યક્તિ તે છે સંતોષી વ્યક્તિ। એટલા માટે જ કહેવાય છે કે જેના જીવનમાં સંતોષ હોય છે એ વ્યક્તિ હંમેશા સુખી હોય છે, આનંદી હોય છે, બરાબર। અને કોઈ પણ દુઃખનું કારણ જો કોઈ હોય તો તે છે અસંતોષ। આજે માણસની ઈચ્છા શક્તિ અનંત છે, માણસ જે ધારે તે ઈચ્છા રાખી શકે છે,
ઈચ્છા શક્તિને સ્વતંત્રતા આપી છે ભગવાન, ઇન્ડિપેન્ડન્સ છે, સ્વતંત્રતા એટલે ઈચ્છા, બરાબર. પરંતુ માણસની કાર્યક્ષમતા જે છે એ વિદ્યાર્થીઓ મર્યાદિત છે, બરાબર. એટલે બને કેવું, કાર્યક્ષમતા મર્યાદિત હોવાને લીધે, માણસની ઈચ્છાની અપૂર્તિ રહેવાને લીધે માણસના મનમાં દુઃખ ઉત્પન્ન થાય, અને દુઃખ ઉત્પન્ન થતાની સાથે જ માણસમાં અસંતોષનો અભાવ એ જ દુઃખનું કારણ બને છે. એટલા માટે જે માણસ જીવનમાં સંતોષી હોય એ માણસ જીવનમાં હંમેશા સુખી હોય છે. તો આપણે પણ વિદ્યાર્થીઓ જીવનમાં આ ગુણ, હું અને તમે, આપણે બધા આ ગુણને જીવનમાં લઈ આવવાનો પ્રયાસ કરીએ ત્યારે આપણા જીવનમાં આ સંસ્કૃત પાઠ ત્રીજો ને જીવનમાં ઉતાર્યું ગણાય, અને તેનાથી આપણું જીવન છે એક સહી અર્થમાં સાર્થક ત્યારે જ કર્યું કહેવાય. તો આજે આપણે અહીં પાઠને પૂર્ણ કરીએ છીએ, આ પાઠને, અને હવે આગળ જોઈએ છીએ સ્વાધ્યાય. તો સ્વાધ્યાયમાં આપણે સર્વપ્રથમ પ્રશ્ન નંબર એક, પ્રશ્ન એક શું છે, તો કે અહમ ઘટ પંડિત, તો તેની જોડે શું આવશે, સંતિ, અસ્તિ, અસ્મિ કે સ્મ. હવે વિદ્યાર્થીઓ આ પ્રશ્નનો જવાબમાં તો તમને એમ થાય, જો સ્મ એટલે છે એવું થાય, અસ્મિ એટલે છું, અસ્તિ એટલે છે, ને સંતિ એટલે છે. હવે તમે આમાંથી કયું જોડશો, ચાર છે અહીંયા, છે ના ચાર શબ્દો છે, સ્મ એટલે છે થાય, અસ્મિ એટલે છે થાય, અસ્મિ એટલે છું થાય, અસ્તિ એટલે છે થાય, સંતિ એટલે છે થાય. હવે આ કયું અહીં પદ મૂકવું એ તમે ધોરણ આઠમાં ભણી ગયા, અને કયા પાઠમાં એ પણ તમને કહી દઉં, તમે ધોરણ આઠમાં ચિત્રપદાની એક અને બે એ જે ભણેલા છો તેમાં જો તમે સ્વાધ્યાય પોથીમાં સંપૂર્ણ અભ્યાસ કરેલો હશે તો ખબર હશે કે અહમની જોડે હંમેશને માટે અસ્મિ આવશે. અહમ ઘટ પંડિત અસ્મિ એટલે પહેલામાં આવશે અસ્મિ. ચલો આગળ વધીએ. વાયુ ઇતિ શબ્દસ્ય પર્યાય શબ્દ કહ, વાયુ એ શબ્દનો સમાનાર્થી શબ્દ કયો, તો કે વાત એટલે પવન થાય, બરાબર, વહની એટલે અગ્નિ થાય, વા એટલે અત્વા થાય, વાક એટલે વાણી થાય, તો અહીંયા શું આવશે, વાત રાઈટ. આગળ વધી ત્રીજું, ગવાક્ષ શબ્દસ્ય અર્થ કહ, ગવાક્ષ શબ્દનો અર્થ કયો. આ આપણે આ પાઠમાં પહેલી જ શરૂઆતમાં જ ભણી ગયા કે ભોજરાજા હતા તે પ્રાસાદસ્ય ગવાક્ષ, એવું યાદ, કે મહેલમાં ઝરૂખાની ઉપર, બરાબર, પ્રાસાદ એટલે મહેલ, ગવાક્ષ એટલે ઝરૂખો, બરાબર. એટલે શું થશે, શિખર, છત, દરબાર કે પછી ઝરૂખો, પણ શું આવશે અહીંયા, ઝરૂખો, ઘુમ્મટ હોય ને એને ઝરૂખો કહીએ, જેને ગુંબજ પણ કહીએ, બરાબર. ચલો આગળ વધીએ. ભૂપાલ માર્ગે સુવર્ણખંડ, આ એક શબ્દ, આ જે પ્રશ્ન છે ને વિદ્યાર્થીઓ, તે ભૂપાલ શબ્દનો અર્થ થાય છે રાજા, માર્ગે એટલે રસ્તા, સુવર્ણખંડ એટલે સુવર્ણખંડ એટલે કે રાજાના રસ્તામાં રહેલો સુવર્ણખંડ એટલે કે સોનાનો ભાગ. તો તેની અંદર અહીં લખેલું છે અક્ષિપન, પછી બીજું છે અક્ષિપસ, અક્ષિપ્ત અને અક્ષિપમ, એવો અહીં ચાર શબ્દો છે. તો તેમાં ચોથાનો જવાબ જે આવશે તેમાં અક્ષિપ્ત આવશે, બરાબર.
પાંચમું અને આ ચોથું જે છે ને વિદ્યાર્થીઓ, મારા અભ્યાસ પ્રમાણે આ પાઠમાં ક્યાંય આવતું નથી, આ બરાબર આ વાક્યરચના પણ ક્યાંય નથી આવતી બરાબર, પણ અહીં આપ્યું છે એટલા માટે તમે લખો અક્ષિપ્ત, બોલવાનું પણ અક્ષિપ્ત બરાબર. પાંચમું, સંસારે કીદૃશમ જન્મ પરાજેતુમ કહ પ્લસ અપી ન અહર્તી, સંસારમાં કેવા લોકોને કોઈ હરાવી શકતું નથી. તો જો ધનિકમ સંતુષ્ટમ વાચાલમ કે બલિષ્ઠમ, તો કે સંતુષ્ટમ. પછી અહમ દાનમ, ખાલી જગ્યા કરિષ્યતિ કરિષ્યામી કરિષ્યસી કરિષ્યંતી, બધાયમાં કરીશ એવો અર્થ થાય છે બરાબર. પરંતુ અહીં જો બધાયમાં પ્રત્યય ભરે પાછળ જુઓ તમે, તી મી સી અને અંતી, રાઈટ? તો આ તમને ક્યારે આવડે ખબર, કે જ્યારે તમે કોષ્ટક ભણેલા હોય વર્તમાન કાળના બરાબર, તમે ભણી ગયા હોય આઠમામાં, આ બધું આઠમામાં, એમાં અહમ જે છે એ સર્વનામ છે, પરંતુ પાછળ જે પ્રત્યયો જે છે ને એ બધા કાળના પ્રત્યયો છે. તો હંમેશા યાદ રાખવાનું, સર્વનામ આપણા કયા, અહમ આવામ વય ત્વામ યુવામ યુય સહ તો ઉતે, આ સર્વનામો થયા. હવે અહમની જોડે કયો પ્રત્યય જોડાય વર્તમાન કાળનો, તો કે તેમાં જે પ્રથમ પુરુષ એક વચ્ચેનો પ્રત્યય હોય તે જ પ્રત્યય પાછો આમાં જોડાય. તો કે અહમને પ્રથમ પ્રત્યય કયો આવે વર્તમાન કાળના, તમે ક્રિયા વર્તમાન કાળના પ્રત્યય યાદ રાખો, પરસ્મય પદના મી વહ મહ સી થ થ તી તહંતી. તો કે મી જે છે તે કોની જોડે આવશે, તો કે અહમની જોડે. તો અહીંયા મી પ્રત્યય કોની પાછળ લખેલો છે, તો કે કરિષ્યામી, તો શું આવશે, અહમ દાનમ કરિષ્યામી, હું દાન કરીશ, ભવિષ્યકાળનું ક્રિયાપદ બેયનું બરાબર. સાતમું, કસ્ય શિખરે મુકુટમ સદા તિષ્ઠતી, અર્થાત કોના મસ્તક ઉપર મુગટ હંમેશા રહે છે બરાબર. કસ્ય, કોના મસ્તક ઉપર, તો શિખરે, શિખર એટલે ઉપર, કોના ઉપર, સોરી શિખર એટલે ઉપર બરાબર. મુકુટમ એટલે કે મુગટ, સદા એટલે હંમેશા, તિષ્ઠતી એટલે રહે છે, કોના ઉપર મુગટ હંમેશા રહે છે. તો કે મસ્તકે, મસ્તકસ્ય મસ્તકમ મસ્તકાત, અર્થાત વિભક્તિ દર્શાવી જોવાની છે. તો વિભક્તિ આવડતી હોય તો આનો જવાબ આવડશે. તો કે મસ્તકે, મસ્તક ઉપર, મસ્તકસ્ય મસ્તકની, મસ્તકમ મસ્તકને, મસ્તકાત, તો કે મસ્તકને બરાબર. મસ્તકાત જે છે વિદ્યાર્થીઓ, તે પાછું શું કહેવાય, આપણે ભૂતકાળનું ક્રિયાપદ લાગુ પડી જાય છે બરાબર. એટલે શું આવશે આમાં, મસ્તકસ્ય મસ્તકની ઉપર મુગટ સદા એટલે હંમેશા રહે છે. તમે મસ્તકમાં એવું ન લખી શકો, મસ્તકે જો તમે શબ્દનો એમાં જવાબ લખો તો શું થાય, મસ્તક ઉપર થાય, મસ્તકમાં થાય. પરંતુ મસ્તકસ્ય અર્થાત મસ્તકસ્યનો અર્થ થાય મસ્તકની ઉપર બરાબર. તો અહીં આપણે વિદ્યાર્થીઓ સ્વાધ્યાયનો પ્રશ્ન એક સુધી અહીં અભ્યાસ રાખીએ છીએ. નેક્સ્ટ વિડીયોઝમાં આપણે જોશું કે આગળ સ્વાધ્યાયમાં શું કહે છે, પ્રશ્ન પૂછે છે, તેનો આપણે અભ્યાસ કરીશું. તો થેન્ક્સ ફોર વોચિંગ વિડીયો એન્ડ ગુડ બાય, સ્ટે હોમ એન્ડ સ્ટે સેફ.